એમાં મારા બાપ જગમાલ દાદા જેવા અમુક જગ્યાની માલપા હીરલા થઈ ગયા છે ને અમુક પેઢીઓની અંદર હે જુગના જુગ યાદ આવે ને પણ તને એની અસલની બોલી સાંભળી જાય ને તઈ જેવા વડવા તને સાંભળી જાય મારા બાપ હોમલા જેવા અને અસલનો વ્યવહાર અસલનો ભાગનો એકદી સાંભળી જાય તઈ કે માં તારા જગમાલિયાને આ ટાણે તારે લાવવો પડે લે જગતની માલિપા જો આ ટાણે તારો જગમાલિયો આવશે નહીં ને તો જગતની માલિપા જગમાલિયાની પૈત નહીં જાય પણ પાડીમાં પાવાની દેવી તારી જાહે હો પણ આવા ટકોરા મારે મારી નાઈ તઈ મારી પાવાની દેવી સબ આવી ઉભી રહી ગઈ સબ રેવા જો મારી નાઈ રેવા જો મને પાવાની દેવીને આવા ટકોર મારો મને પાવાની દેવીને મોહમાઈ લાગે છે પણ મને હજી બાયો આવે છે મારા જગમાલિયા કે મારો જગમાલિયાની હું બોલીએ બધાની છું હે મારો જગમાલિયો પાવો વગાડે વેણો વગાડે અને જગમાલિયો તો કદાચ ક્યાં યેરાય અને પાવાની દેવી જો રણની માલી પર રેઠો મેલું ને ચાહતા રોવાડામાં રોવાડું ખાધું તાવા દો ને તેથી મને પાવાની દેવી મને ગેલડી મેલડીને ખોઈ લાગી દે બા મારા બાપ મહાન મારા બાપ હરખો ગામના માદાજી નગરી મણદારાની સુપડાની માલી પાથરા ઈ દ્રશ્ય તો મિત્રો તમે જોઈ લેજો મનની માલિપા ખાલી તમે દ્રશ્ય લાવો કે એકનો એક દીકરો કદાચન હોય અને જેથી રામ શરણ પામે ને તઈ જગતની માલિપા જે બાપને ઓછું લાગે ને એવું કોઈ ન લાગે મારો બાપ હરખો જોઈ જાય મારા બાપ જગમાલિયાનું મળતું હે અને રોવા મળે ભાં ફોકાર કરવા મળે કે મને હિરિયા લાસુડીની દેવી મને છેતરી ગઈ મને પાવાની દેવી મને ગેલડી મેલી છેતરી ગઈ મારું નાકનું તન લૂટાય મને પાવાજી મને તને તને નામા તારી દીધા મને પાવાજી દીધી મારા હરખાનું મારો જગમાલિયો રાખનું રતન હતું ઈ લૂંટાઈ ગયું મને કેને દઈ ગયું મારા બાપની દેવી મારું રાખનું રતન હતું ને ઈ તો લૂંટાઈ ગયું મારે કેને દઈ હવે મારા જગમાલિયાને કહેવું તઈ મારી પાવાની દેવી આવી ઉભી રહી ને મારી નાચ મને દુખિયો ટપોરો એક દીવો હમો લાગે મારી નાચ રેવા દો મને પાવાની દેવી ગેલડી મેલડીને મને દુખિયો ટપોરો વહમો લાગે લાવો મારા જગમાલિયાની બાળો મને હજી આવી હે મારું ટેમ ને ટાણું મારું સોગડિયું થયું છે અને લાવો મારા જગમાલિયાનું થાળીની માલિપા મસ્તક અને કદાચ સમજો ઈ મસ્તકની અંદર જો અમલ પીતી પાછી પડું અને 365 થી તો કાલ વ્યા થાય અને જુગના કહળમાંથી જો પાછી પડું ને તેથી મને જગમાલ વાહણની દેવી ભાગલા નથી મારા દાદા જગમાલ વાહણની મારી મુદના કોટલા બધી હાઈ મારી નાનકી જોઈ મારી માર નાથન દીવડાઈ આવી વેળા પડી ગઈ છે તો દેવી અમર બોલી પાડી છે કેવી કે મારા જગમાલિયા જગ્યા માથે તારું બલિદાન છે ને એ પાવાની દેવી જવા નહીં દઉં પણ જુગો પતિ કદાચ તારી આ વસ્તી છે ને વીણો વસ્તી વધારી દઉં અને જગ્યા માથે તને 52 પાઘડીનો માલવી બનાવી દઉં પણ જગ્યા માથે જોજે તારી વસ્તીને કેજે મારી બોલી માથે કોઈ બી જગ્યાની માલી પાસે આવો મિત્રો
જ્યાં અમારું હાથરિયા કુળ હશે ને જગમાલ જગમાલ ભાઈ વહાણ ત્યાંથી મારી માં ગોમત એમ કહેવાય વહાણ દાદાના ઘર વાસ કર્યો અને ગોમતને ઓધાવી અને જેદી ગોમતનો એકલ ને ગેલો થાય અને તઈ ગેલાનો ગાનો છે પણ જેદી એકલિયાનો થયો ને તો એકલની મૂડી થઈ એકલનો સંગાતી બની નમલનો ધણી બની મારો એકલ મણાનો એ ભાગ્યો બની મારી ઉગતા ના ધડાઈ મેલડી ક્યાં ગઈ મારી હવા હો ઉતરા મે હેરનાજી ખમામાં ખોટું એ પડવા દેતી નહીં આજ ગાડી માલી પાત્ર ભાગના બોલ પડવા દેતી તારા યાદના પરવલાને છત્રી જાતડી લાકવામાં આ વસ્તીની માલ પર દુઃખ પડી જાય અને જગતની માલ પર ઝીણા ઝીણા બસડાના કદાચ સિવિલ દવાખાનાની માલ પર દાખલ કરે સિવિલ દવાખાનાની માલ પર કદાચ દાખલ કરે પણ થઈ તન મન ધનથી એકરા એકમત રાખી અને વસ્તીની આંખોની માલ પર આહુડા હમાઈ નહીં મારા બાપ આપણા દેહની દીકરી ધીમાળો સીવી ગઈ મારા ઝીણા ઝીણા બસડાનો ધણી મંડી ગઈ મારા બાપમાં ધ્યાની દેવી પણ જેથી સિવિલ દવાખાનાની માલિકા એમ કહેવાય ઝીણા ઝીણા બસડા રથન કરતા હોય ને તે મારા બાપ હોબલાની દેવી સાંભળી ગઈ કે રેવા દો મારી વસ્તી રેવા દો અને જાવ એક દિન સમય જો આપે સર્જન હું પાવાની દેવી ગેરડી મેરડી બધી જાવ ને તેથી મને પાવાની દેવી ગેરડી મેરડીને માંગજો હું આપે સર્જન બની હું આપે ડોક્ટર બની અને મારી વસ્તી પવન પુતળી બની અને દવાખાનાના પગથિયા ચડી જાઓ અને કદાચ જો મારી વસ્તીના સહતા રૂવાડો ખાંડું થવા દઉં ને તેથી મને પાવાની દેવી કેરડી મેળવીને પાવાની જોજે મારા બાપ હરખા હરખી ના બુમની આ તારી વાડી નો તું ધણી લાવને મારા હમીરિયા લાવને મારી બોલી મને પાવાની દેવી ને આપની બાણ જગતની માલિપા નાના વગરનો વકીલ બની ગઈ હતી દિલમાં રમેશ મામા મારી દેવી છે ને નાના વગરનો વકીલ બની ગઈ હતી અમારો વગર દોગોડાનો વકીલ બની ગઈ હતી પણ તઈ અમારા હમીર મોટા બાપા છે ને એ દેવીની બોલીનો ગ્રાહક બની ગયો કે માં મારા હમીરિયા પાસે તારી વાત અને કદાચ તારી બોલી જો હું બે ઘડી આ જગ્યા માથે 100 ઘડીઓ સાડું ને તેની જગ્યાની માલ પર કેવું હોય ને તો કહી લેજે કેવું હોય ને મને માધ્યાને કહી લેજે પણ મારા હમીરિયાને કહીશ ને હો કેવું હોય મને માધ્યાને કહી લેજે મારી વસ્તી આજ મુંડા કુઆ મારી આ જુદા કુવામાં ઉતારી અને વરતના વાટતી ને પણ જા મારા હમીજા કદાચ નબળો તારો નિહામો જો એક દિન સમય આ જગ્યા માથે કદાચ લાઈવ અને કદાચ જો બડા હજીવન કરતી પાછી પડું ને તારા ભાગની દેવી નહીં હો નમલ ભાગ લે આવી
જેથી આ તારા ઘરે વાડીનો તને ધણી બનાવ્યો અને વ્યવહારી બનાવ્યો ને તે જોજે મારા વ્યવહારિયા આ જગ્યા માથે કદાચ તારી વસ્તી વીણો પડી હશે પણ એમાં એક નંબર હશે એમાં એક નંબર હશે મારા બાપ હોમા જેવો મારા બાપ દેહા જેવો મારા બાપ પોપટિયા જેવો મારા બાપ માધિયા જેવો પણ જોજે માં તને જગ્યાની મહિમા અનેક જાણવા મળશે તને નો મારા બાપ માધિયા જેવો એની હુમા સિદ્દીકી મારી વ્યવહારી પાહયાવી મારા બાપ માધિયાવી અસલ મી બોલી મારા ભરતિયા પાહયાવી અરે મારા ભરતિયા લે મારા માધિયાની અસલ નો બોલી અસલ નો વ્યવહાર મારા ભરતિયા પાસે આવી ઉભો રહી કે મારી વસ્તી મને ઓળખો અને જગ્યાની મારી પાસે કદાચ મારી વસ્તી મારી પાસે હું ઓળતો લાવો અને બે ઘડી મારી માથે સુરતા માંડો અને મેં તમને આ સતનો માર્ગ હોઈપો છે ને જો કદાચ મારી વસ્તી તમારી માથે કાળ સોગડિયા હોય અને કાળ સોગડિયા જો હું પાવન દેવી હેરી નો લઉં ને તેથી બાપ હમણાની દેવી નો કેવા આજ જાની મારી પાવરી વસ્તી માથા એકદી કોઈ કાળના સોગડિયા કાળનો મહાકાળ બની દીકરી બાબાની ગેલડી આજે જાની એને હેરતી પાછી પડું મને ગેલડી લાગી જાય બોલે પાવાની દેવીની બોલે પાવાની દેવી